કાળાબજારીનો પર્દાફાશ થયો છે. અમદાવાદથી આ સમાચાર. રેલવેની ઈ ટિકિટની કાળાબજારીનો પર્દાફાશ. આરપીએફ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 33 લાખથી વધુની કિંમતની ઈ ટિકિટ જપ્ત કરાઈ છે. બ્લેકમાં ટિકિટ વેચનાર મહિલા પર કાર્યવાહી પણ કરાઈ છે. મહિલા પર્સનલ યુઝર આઈડી પરથી બુક કરતી હતી ટિકિટ. 8 લાઇવ ટિકિટ, 1 CPU અને 1 મોબાઈલ જપ્ત કરાયો છે. 6 મહિનામાં 402 ઈ ટિકિટ બ્લેકમાં વેચી છે. 402 ઈ ટિકિટની કિંમત 33,29,810 થાય છે. મહિલાના પતિ રેલવેના વાણિજ્ય વિભાગમાં નોકરી કરે છે. મહિલાના પતિની કોઈ ભૂમિકા છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. ઈ ટિકિટની કાળાબજારીનો ન્યૂઝ 18 ગુજરાતીએ કર્યો છે પર્દાફાશ. આરપીએફ ક્રાઇમ બ્રાન્ચની ટીમ બિહાર જવા રવાના થઈ છે. ગુજરાતથી બિહાર સુધી તાર જોડાયેલા હોવાની પણ આશંકા વ્યક્ત કરાઈ રહી છે. અંગે વધુ માહિતી મેળવીશું મારા સહયોગી વિભુ પાસેથી. જી વિભુ, એક તરફ જે ગ્રાહકો છે, પેસેન્જર્સ છે, તેઓને ટિકિટ નથી મળી રહી અને બીજી તરફ ટિકિટની કાળાબજારી થઈ રહી છે. જી સંધ્યા, ન્યૂઝ 18 ગુજરાતીએ અહેવાલ છે પ્રસારિત કર્યો હતો કે રેલવેમાં જે ઈ ટિકિટની છે કાળાબજારી મોટા પાયે થઈ રહી છે અને ત્યારબાદ છે તંત્ર સફાળું જાગ્યું હતું અને કામગીરી કરવાની શરૂઆત કરી હતી. આરપીએફને એક બાતમી મળી હતી કે અમદાવાદના જે સીટીએમ છે, સીટીએમ પાસે એક મહિલા છે ઈ ટિકિટની કાળાબજારી કરે છે અને આરપીએફની જે ટીમ છે એ ત્યાં પહોંચી ગઈ હતી. લાઈવ 8 ટિકિટો જપ્ત કરી છે જેની કિંમત પણ 24,000 જેટલી છે અને 6 મહિનામાં તેઓએ 33 લાખ રૂપિયાની જે કિંમતની ઈ ટિકિટોનું છે કાળાબજારી કરી હોવાનું પણ કબૂલ્યું છે. ખાસ કરીને મહત્વની વાત સંધ્યા એ છે કે જે મહિલા છે તેમનો પતિ પણ રેલવેની જે વાણિજ્ય વિભાગ છે તેમાં કામ કરી રહ્યો છે, એટલે કે તેમના પતિની કેટલી ભૂમિકા આમાં છે તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે અને અત્યારે જે રેલવેની ક્રાઇમ બ્રાન્ચ છે એ બિહાર જવા રવાના થઈ છે. તાર જોડાયેલા હોવાની પણ આશંકા છે. વિભુ, આપનો આભાર અમારી સાથે જોડા બદલ. એક તરફ જે પેસેન્જર્સ છે તે ટિકિટ માટે રખડી રહ્યા હોય છે અને બીજી તરફ ટિકિટોનું કાળાબજાર થઈ રહ્યું છે અને મોંઘી ટિકિટો આ પેસેન્જર્સ લેવી પડે છે. આગળ વધીશું લીકર પરમિટ મામલે. ગૃહ રાજ્ય પ્રધાનનું નિવેદન. રાજ્યમાં લીકર પરમિટ નિયમમાં સુધારણા ઈચ્છીએ છીએ તેવું કહેવું છે. નવી કાર્ય પદ્ધતિ વિચારણા હેઠળ છે. એક્સ સર્વિસ મેનને જૂની પ્રક્રિયા હેઠળ લીકર પરમિટ. આજથી 15 દિવસમાં લીકર પરમિટ મુદ્દે નવા નિયમની શક્યતા છે. તો કડક દારૂબંધી માટે સરકાર નિશ્ચય છે તેવું તેમનું કહેવું છે. ખરેખર હેલ્થ પરમિટ મેળવવા પાત્ર સિવાયના ને હેલ્થ પરમિટ ન અપાય એ માટે હાલ આ સિસ્ટમ સુધારણા હેઠળ છે અને નવી કાર્યપદ્ધતિ અમલમાં ન આવે ત્યાં સુધી નવી હેલ્થ પરમિટ આપવાની કે રિન્યૂ કરવાની કામગીરીને કામચલાઉ ધોરણે સ્થગિત કરવામાં આવી છે. પણ એમાંથી લશ્કરી દળોના નિવૃત્ત સભ્યો એટલે કે એક્સ સર્વિસમેનને અપાતી હેલ્થ પરમિટ અંગે કાયદાકીય હાલની પ્રક્રિયાને આજથી પુનઃસ્થાપિત કરવામાં આવે છે. હવેથી આ હેલ્થ પરમિટની અગાઉની કાર્યપદ્ધતિ મુજબ નવી કે રિન્યૂ કરવામાં આવશે.